હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આ વિડીયોમાં આપણે શું ભણવાના? ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 12 વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ. એમાં મિત્રો આપણે સ્વાધ્યાય 12.2 છે એનો આપણે દાખલા નંબર 3 અને 4 જે છે એ આપણે આ વિડીયોમાં ભણીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ. તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. એટલે મિત્રો સ્વાધ્યાય 12.2 એનો દાખલા નંબર 3 શું છે? એક ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ 14 સેન્ટીમીટર છે. મિનિટ કાંટો 5 મિનિટમાં પરિભ્રમણ કરીને જે ક્ષેત્રફળ આવરે તે આપણે મેળવવાનું છે. એટલે કે માનો કે આ ચેપ્ટર વર્તુળનું છે તો આપણે ચોરસ ઘડિયાળની તો વાત આવતી જ નથી. અહીં વાત છે વર્તુળ એટલે કે ગોળ ઘડિયાળની. માનો કે કોઈ ગોળ ઘડિયાળ છે, એનું વર્તુળનું કેન્દ્ર અહીં છે, કેન્દ્ર આ ઘડિયાળનું, અને મિનિટ કાંટાની લંબાઈ કેટલી? 14 સેન્ટીમીટર. એટલે કે માનો કે કોઈ કાંઈક મિનિટ કાંટો છે અહીં, આ મિનિટ કાંટો, એની લંબાઈ કેટલી? 14 સેન્ટીમીટર. બરાબર. હવે એ મિનિટ કાંટો 5 મિનિટમાં પરિભ્રમણ કરીને જે ક્ષેત્રફળ આવરે, એટલે કે માનો કે 5 મિનિટમાં એ કાંટો અહીં પહોંચે છે, તો આ પણ 14 સેન્ટીમીટર જ હોય. તો આપણે અહીં ઓ નામ આપીએ, અહીં એ બી. તો આ જે કંઈ આવરે છે આ ક્ષેત્રફળ આપણે મેળવવાનું છે. એટલે કે અહીં કોઈ થીટો ખૂણો બનતો હશે, તો સૌપ્રથમ આપણે ખૂણો મેળવવો પડશે મિત્રો. તો ખૂણો કઈ રીતના મેળવશું એ કહો. તો જ આપણે આ શું થયું? ઓ એ બી એ શું બન્યું છે? લઘુ વૃત્તાંશ બન્યું છે. તો આપણે એનું ક્ષેત્રફળ મેળવવું છે. તો એની માટે આપણે જરૂર શું પડશે? થીટો અને ત્રિજ્યા. ત્રિજ્યા તો છે આપણી પાસે, r બરાબર 14 સેન્ટીમીટર, અને આપણે જરૂર છે થીટાની. તો યાદ કરો, આખું વર્તુળ કેન્દ્ર આગળ ખૂણો કેટલો બનાવે? મેં તમને સમજાવ્યું હતું. એક વર્તુળ હોય એમાં 4 ચરણ પડે, આપણે 4 ભાગ પાડીએ કેન્દ્ર આગળથી, અને 4 ભાગ પાડીએ તો આ જે છે આ અક્ષ છે y અક્ષ, એ x અક્ષ ગણી લો, અને y અને x ગણી લો, તો એકબીજાને લંબ હોય. તો અહીં કેટલો? 90 નો ખૂણો, અહીં 90, અહીં 90, અહીં 90. તો 4 વખત 90 છે એનો સરવાળો કરો તો કેટલો? 360. તો કેન્દ્ર આગળ ખૂણો કેટલો બન્યો? 360. તો આ જે મિનિટ કાંટો છે અહીં છે OB પર, એ પાછો ફરીને આવે OB પર ત્યારે કેટલા મિનિટ થાય? મિનિટ કાંટો આખો ફરી જાય ક્યારે? 60 મિનિટે. તો 60 મિનિટમાં પાછો અહીં OB પર આવે ત્યારે જે ખૂણો બને કેટલો બને? 360. તો આપણે એક સૂત્ર બનાવીએ. શું? 60 મિનિટે શું? કેન્દ્ર આગળ OB એ કેન્દ્ર આગળ બનાવેલ ખૂણો બરાબર 360°. ક્લિયર? મેં સમજાવી દીધું તમને. હવે 60 મિનિટમાં OB એ કેન્દ્ર આગળ બનાવેલ ખૂણો કેટલો? 360°. તો આપણે તો કેટલો? 5 મિનિટમાં જોતો છે, તો આપણે લખીએ ને, તો 5 મિનિટે. હવે OB છે એ પાછો મિનિટ કાંટો છે, ફરતો 5 મિનિટ પછી અહીં આવી ગયો, એટલે આપણે એને OA નામ આપ્યું. તો આપણે શું? 5 મિનિટે OB અને OA વચ્ચેનો ખૂણો બરાબર ખાલી જગ્યા, એટલે કે ક્વેશ્ચન માર્ક, ખૂણો થીટા બરાબર ક્વેશ્ચન માર્ક, એટલે થીટા બરાબર શું હશે? તો આ સૂત્ર બની ગયું. અહીં થોડીક જગ્યા નથી, નકર તમે લાઈનમાં લખજો. જો 60 મિનિટે OB એ કેન્દ્ર આગળ બનાવેલ ખૂણો કેટલો? 360 હોય, તો 5 મિનિટે OB અને OA વચ્ચે ખૂણો કેટલો હોય? થીટા બરાબર શું? તો મળી જાય. એટલે કે 5 ગુણ્યા 360 ના છેદમાં 60 થાય, માટે થીટા બરાબર 5 ગુણ્યા 360 ના છેદમાં 60 મિનિટ.
તો આ 0 0 કેન્સલ, 6 6 36, 5 36 એટલે થીટા મળ્યો આપણને 30 અંશ. તો આ છે 30 અંશ. તો હવે આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મળી શકે એટલે કે આ જ ભાગ. તો આપણે શું આને આપણે શું કહી દઈએ, આપણે શું કહેવાય, મિનિટ કાંટો 5 મિનિટમાં પરિભ્રમણ કરીને જે ક્ષેત્રફળ બનાવીએ તો આપણે કાંઈ નહીં, આપણે એને લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ જ કહી દઈએ. પછી આપણે વાક્યમાં લખી દઈશું લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર શું, થીટા છેદમાં 360 ગુણ્યા પાઈ આર સ્ક્વેર, થીટા છે 30 છેદમાં 360 ગુણ્યા પાઈ 22, સોરી એ કંઈ કીધું નથી ને, 3.14 અહીં કીધું છે, કંઈ નહીં. અહીં પાઈ શું લઈએ આપણે 22/7 ગુણ્યા આર, આર શું છે 14 સ્ક્વેર છે એટલે આપણે 14 ગુણ્યા 14 લખી દઈએ. 7 દુ 14, જે કંઈ કેન્સલ થાય આપણે કરી દઈએ. અહીં 0 0 કેન્સલ, 12 તેરી 36, અહીં 12 આવશે બરાબર. 2 છંગ 12, અહીંયા 11 દુ 22 બરાબર. તો અહીં શું આવશે 2 તેરી 6, તો વધ્યું શું અહીં 11 ગુણ્યા 14, 11 ગુણ્યા 14 ના છેદમાં 3 બરાબર. તો 11 ગુણ્યા 14 કરી દઈએ આપણે બરાબર. 14 14 4 5 1 154 ના છેદમાં 3, 154 ભાગ્યા 3 કરો, 3 5 15, 4 3 એકા 3, એક હોય તો પોઈન્ટ 3 તેરી 9, એક હોય તો પાછો 3 એટલે 51.33 આવશે આપણો આન્સર. 51.33 ક્ષેત્રફળ છે એટલે સેન્ટીમીટર સ્ક્વેર બરાબર. તો એક વાક્યમાં આપણે લખી દઈએ જવાબ શું, આમ તમે નીચે લખજો શું, આમ મિનિટ કાંટો 5 મિનિટમાં પરિભ્રમણ કરીને જે ક્ષેત્રફળ આવે તે શોધી લઈએ આપણે. તો શોધી લીધું ને, પરિભ્રમણ કરીને 51.33 સેન્ટીમીટર સ્ક્વેર જેટલું ક્ષેત્રફળ મળે, ક્ષેત્રફળ આવડે. ક્લિયર? તો આ તમે નીચે વાક્યમાં લખી દેજો. હવે આપણે દાખલા નંબર 4 ભણીએ. શું છે મિત્રો દાખલા નંબર 4 શું છે, 10 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળને જીવા કેન્દ્ર આગળ કાટખૂણો આંતરે છે, તેને અનુરૂપ આપણે શું શોધવાનું, લઘુ વૃત્તખંડ અને ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ આપણે મેળવવાનું છે. તો આપણે સૌ પ્રથમ પાઈ શું લેવાનું, 3.14 લેવાનું કહી દીધું છે બરાબર. તો હવે આપણે એક ત્રિજ્યા 10 સેન્ટીમીટર હોય એવો આપણે એક વર્તુળ દોરીએ, થોડુંક વર્તુળ લાગે એવું આપણે દોરીએ બરાબર. કેન્દ્રિત આપણે વર્તુળ દોરી દીધું. 10 સેન્ટીમીટર ત્રિજ્યા વાળું વર્તુળને જીવા કેન્દ્ર આગળ, માનો કે વર્તુળને જીવા કોઈક આ છે, જીવા AB, કેન્દ્ર આગળ કાટખૂણો આંતરે એટલે કે એની ત્રિજ્યા આપણે જોડી દઈએ અને અંત્ય બિંદુ સાથે. તો આ જે ખૂણો બને કેવો બને છે, 90 અંશનો બરાબર. ત્રિજ્યા કેટલી છે 10 છે, આ પણ 10, ખૂણો કેટલો 90 નો. તો આપણે શું મેળવવાનું છે, લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ અને ગુરુ વૃત્તખંડ એટલે કે આ લઘુ કોણ, આને લઘુ વૃત્તખંડ કહેવાય. ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં મેં સમજાવ્યું હતું. આને શું કહેવાય, લઘુ વૃત્તખંડ. તો આ ભાગનું આપણે ક્ષેત્રફળ મેળવવાનું છે. તો એમાં આપણે શું શીખાતા, એની માટે આપણે આ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, એમાંથી આ ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરીએ તો આપણે લઘુ વૃત્તખંડ મળે. એવી જ રીતના આપણે ગુરુ વૃત્તખંડનું એટલે કે આખું આ વર્તુળ છે, આખું વર્તુળ, આપણે આખા વર્તુળમાંથી આ લઘુ વૃત્તખંડ જે છે એ બાદ કરી દઈએ તો આપણે શું મળી જાય, ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. સોરી મિત્રો, અહીંયા શું આપ્યું છે, ગુરુ વૃત્તખંડ ને ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ એટલે કે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આપ્યું છે. તો આપણે શું કરવું પડશે,
ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ એટલે કે હું આજે લીટા કરું છું ને આ જ ભાગ ત્રિકોણ સિવાયનો, આને ગુરુ વૃત્તાંશ કહેવાય, એનું ક્ષેત્રફળ. તો એ કઈ રીતના મેળવશું? તો પહેલા આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મેળવવું પડશે. એ આખા વર્તુળના ક્ષેત્રફળમાંથી આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બાદ કરશું તો આપણને મળી જાય. ઇન કેસ આપણે પહેલો દાખલો ગણીએ એમાં પણ આપણે લઘુ વૃત્તાંશ જોઈશે, બીજો ગણીએ એમાં પણ લઘુ વૃત્તાંશ જોઈશે. તો આપણે સૌપ્રથમ આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મેળવી લઈએ. તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળમાં જરૂર શું પડે? થીટો અને ત્રિજ્યા. તો બે છે આપણી પાસે. થીટો શું છે? 90 અને ત્રિજ્યા છે r. તો આપણે શું લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, એનું સૂત્ર શું છે? થીટા ના છેદમાં 360 ગુણ્યા પાઈ r સ્ક્વેર. થીટા છે અહીં 90 છેદમાં 360 ગુણ્યા પાઈ એટલે કે 3.14 બરાબર. r શું છે? 10 નો વર્ગ એટલે કે 100. હવે અહીં જો 3.14 છે, એક સ્ટેપ લખું ચાલો ને. અહીં 0 0 કેન્સલ, 9 અહીં 9 ચોક 36. આપણો આન્સર શું આવ્યો? 1/4. 3.14 ને આપણે પોઈન્ટ દૂર કરવા તો આપણે પોઈન્ટને જમણી સાઈડ કેટલી વાર ખસવું પડે? 2 વાર. તો 314 થઈ જશે અને છેદમાં 1 ની પાછળ કેટલા 2 વાર ખસે એટલે 2 શૂન્ય આવશે. ગુણ્યા 100 તો હતા જ, તો 100 કેન્સલ. તો વધ્યું શું? 314 ના છેદમાં 4 એટલે કે 314 ભાગ્યા 4 કરવાના. 4 25, 6 ચોક 24, 7 ચોક 28, 8 ચોક 32. તો વધી ગયા 31 કરતા. તો 7 ચોક 28 એટલે 4 ગુણ્યા 7 28, વધ્યા કેટલા? 3 ઉપરથી 4. 8 ચોક 32, 32 વધ્યા કેટલા? 2. તો અહીં 0 મૂકવા માટે અહીં પોઈન્ટ મૂકવો પડશે. 5 ચોક 20, 0 0. આપણો આન્સર શું આવ્યો? 78.5 ક્ષેત્રફળ છે એટલે સેન્ટીમીટર સ્ક્વેર બરાબર. તો આપણે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મળી ગયું. હવે આપણે પેલું લઘુ વૃત્તખંડ મેળવીએ. લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. હવે લઘુ વૃત્તખંડના ક્ષેત્રફળમાં શું હોય? લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ માઇનસ ત્રિકોણનું ક્ષેત્રફળ. એટલે કે આપણે અહીં નામ આપી દઈએ C. એટલે કે આપણે લઘુ વૃત્તખંડ કહીશું ને એને કોને કહીશું? A B C. ત્રિકોણને કોઈ અશુભ નામ આપશું A B O અથવા તો O A B. અને આપણે ગુરુ વૃત્તાંશ, ગુરુ વૃત્તાંશને શું? A અહીં આપણે D આપી દઈએ A D B. ક્લિયર? તો એ રીતના આપણને ઓળખ પડે એ માટે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ એટલે કે ACB નું ક્ષેત્રફળ એટલે શું? લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. લઘુ વૃત્તાંશ કયો? OACB નું ક્ષેત્રફળ માઇનસ ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે કે ત્રિકોણ OAB નું ક્ષેત્રફળ બરાબર. હવે લઘુ વૃત્તાંશ OACB નું ક્ષેત્રફળ જો અહીંયા લઘુ વૃત્તાંશનું મળ્યું કેટલું? 78.5 માઇનસ ત્રિકોણ OAB નું ક્ષેત્રફળ. ત્રિકોણ OAB કેવો છે? કાટકોણ ત્રિકોણ. તો એનું સૂત્ર શું આવે? 1/2 ગુણ્યા કાટખૂણો બનાવતી બે બાજુઓનો વર્ગ. એટલે કે 1/2 ગુણ્યા કાટખૂણો બનાવતી બાજુ કઈ છે? OA ગુણ્યા OB માટે 78.5 માઇનસ 1/2 ગુણ્યા 10 ગુણ્યા 10 છે ને, OA 10 OB 10. તો 2 પંચામ 10, 5 દાણ 50. તો 78.5 માંથી 50 જાય કેટલા વધ્યા? 28.5. ક્ષેત્રફળ છે એટલે શું આવશે એકમ? સેન્ટીમીટર સ્ક્વેર. તો આ થયું તમારું શું? લઘુ વૃત્તખંડ ACB નું ક્ષેત્રફળ. હવે આપણે મેળવીએ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ એટલે કે AOBD નું ક્ષેત્રફળ. તો આપણે શું લખીએ? 2 ગુરુ વૃત્તાંશ
કયો AOBD નું ક્ષેત્રફળ બરાબર વર્તુળનું ક્ષેત્રફળ માંથી આપણે આ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બાદ કરીએ. વર્તુળનું ક્ષેત્રફળ માઈનસ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. હવે વર્તુળનું ક્ષેત્રફળ એટલે કે πr² માંથી આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ 78.5 બાદ કરી દઈએ. હવે પાઈ શું કીધું 3.14, પણ એને આપણે કઈ રીતના લખી શકીએ? પોઈન્ટ દૂર કરો તો 314 ના છેદમાં 100 r. r શું છે? 10. તો r² છે એટલે કે 10 નો સ્ક્વેર શું થાય? 100 થાય. માઈનસ 78.5 100 કેન્સલ, તો શું વધ્યું? 314 માંથી 78.5 બાદ. તો 314 માંથી સૌપ્રથમ તમે 78 બાદ કરો તો કેટલા મળશે? 236. હવે 236 માંથી આપણે 0.5 બાદ કરો. 236 માંથી 0.5 બાદ કરશો એટલે 235.5 ક્ષેત્રફળ છે એટલે એ શું આવશે? સેન્ટીમીટર સ્ક્વેર એનો એકમ. તો ખૂબ જ સરળ છે મિત્રો. તમે એકવાર શીખશો અને પ્રેક્ટિસ કરવાની ટ્રાય કરશો અને જાતે ટ્રાય કરશો ગણવાની તો ખૂબ જ ઈઝી છે મિત્રો. બસ વિદ્યાર્થી મિત્રો, બાકીનો આપણે આગળના વિડીયોમાં શું સ્વાધ્યાય 12.2 છે એનો દાખલા નંબર 5 અને 6 જે છે આપણે આગળના વિડીયોમાં ભણીશું. અને મિત્રો હજી તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો કે જેથી નવા વિડીયો આવે એ તમને સૌથી પહેલા મળે. અને જો નવા વિડીયોની લિંક તમારે રેગ્યુલર વોટ્સઅપમાં જોતી હોય તો મારો વોટ્સઅપ નંબર છે જ, એમાં તમે તમારું નામ અને ધોરણ 10 લખીને મોકલો કે જેથી હું તમને રેગ્યુલર લિંક મોકલતો રહેશે. અને જો તમારા ફ્રેન્ડ સર્કલમાં જો કોઈ 10મું ભણતું હોય તો પ્લીઝ એમને હેલ્પ કરો, એમને મારા વિડીયો શેર કરો કે જેથી એ લોકોને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો, બાકીનો આપણે આગળના વિડીયોમાં ભણીશું. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.